नमस्कार समाचार जुए विगतवार फरजियात गुजराती भाषाना शिक्षण अने अभ्यास मुद्दे नु विधेयक तैयार करवामां आव्युं। शैक्षणिक वर्ष 2023-24 थी लागू थशे भाषाने लगतो नवो कायदो अने गुजराती भाषा माटे तमाम बोर्डनी शाळाओने पण आवरी लेवामां आवशे त्यारे गुजराती वधारानी भाषा तरीके वणाववा सरकारी पुस्तकोनुं अनुकरण थशे। त्यारे वात करवामां आवे तो गुजरात बहारना विद्यार्थीओ माटे मुक्तिनी पण जोगवाई व्याजबी कारणों साथे लेखित विनंती आधारे गुजराती भाषा थी मुक्ति अपाशे। कायदानो अमल नहीं करनार शाळाओ माटे दंडनी पण जोगवाई एक मास अथवा प्रथम वक्ते उल्लंघन थाय तो रूपया 50,000 नो दंड अने बीजी वार कायदानो उल्लंघन थशे तो शाळा संचालक रूपया 1,00,000 नो दंड करशे। एक ज मास मां त्रीजी वार उल्लंघन थशे तो रूपया 2,00,000 नो दंड भरवो पड़शे। एक वर्ष सुधी नियमोनुं उल्लंघन थाय तो शाळानी मान्यता रद्द पण थशे। शिक्षण मंत्री डॉक्टर कुबेर डिंडोर गृहमां राज्यमंत्री भाषा संदर्भे बिल रजू करशे। વધુ માહિતી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા મેહુલ દેસાઈ। મેહુલ, કાયદાનો અમલ નહીં કરનાર શાળાઓને દંડ પણ થશે, કેવી માહિતી? બિલકુલ, વાત કરવામાં આવે તો ગુજરાતી ભાષા જે છે તે ભાષા ફરજીયાત ભણાવવા સંદર્ભે હાઈકોર્ટે પણ રાજ્ય સરકારને કોલ કરી હતી અને ત્યારે આવી જે શાળાઓ સરકાર દ્વારા ગુજરાતી ભાષા નહીં ભણાવે તેની સામે કાર્યવાહી કરવા જે છે તે પણ કરવામાં આવી છે અને રાજ્ય સરકાર આ તરફે આગામી 48 તારીખે લાવી રહી છે। આ બિલની અંદર અલગ અલગ જોગવાઈઓ જે છે પણ મૂકવામાં આવી છે અને આ જોગવાઈઓ જે છે તેની અંદર જે શિક્ષણ કાર્યવાહી જે છે તે પણ શાળાઓની સામે કરવામાં આવશે। ગુજરાતી ભાષા માટે તમામ શાળાઓને પણ આવરી લેવામાં આવી છે। ગુજરાતી ભાષા તરીકે ભણાવવા સરકારે સાર્વેલા જે પુસ્તકો જે છે તેનું અનુસરણ જે છે પડશે બહારના રાજ્યોમાં જે લોકો છે જે વિદ્યાર્થી સાથે આધારે આપવામાં આવશે। એક મહિનાની પ્રથમ વખત ઉલ્લંઘન થાય તો 50,000 નો દંડ, બીજા વાર ઉલ્લંઘન થાય તો 1,00,000 અને ત્રીજી વાર ઉલ્લંઘન થાય એક જ માસમાં તો 2,00,000 સુધીનો દંડ જે છે તે કરવામાં આવશે અને એક વર્ષ સુધી જે નિયમોનો ઉલ્લંઘન થાય તો શાળાનું જોડાણ પણ રદ કરવામાં આવશે। તે પ્રકારનું બિલ જે છે તેની અંદર જોગવાયું છે અને આ બિલ જે છે તે ડોક્ટર સુબે જિલ્લો દ્વારા આગામી દિવસોની અંદર રદ કરવામાં આવશે। જી બિલકુલ, મેહુલ આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ।